આપણે એ ચેનલ ના વિડીયો તમે નહીં માનો લંડન સુધી જોવા છે બરોબર આખો પડલી ગયો છો હું જવાનું મન જ નથી થતું માનશો તમે અરમાન ખુશ થઈ જાય ગેટ જોવો ને ત્યાં ગુડ મોર્નિંગ જય માતાજી બધા ડાયરી ને રામ રામ તો પરિવાર ભેગા થઈ ગયા છે એક નવા બ્લોગમાં અત્યારે આપણે જઈએ છીએ અમરેલી થી ધારી ખોડિયાર કે જ્યાં મોટો ડેમ છે અને માં ખોડિયાર નું મંદિર છે તો ડેમ ની નીચે ઉતરી અને ત્યાં માતાજી ના દર્શન કરશું અને પાછા જ્યાં મંદિર છે એનાથી નીચે ઉતરવાનું છે કે જ્યાં ડેમ નું જે પાણી આવે છે એટલે બહુ સરસ મજાનું ઝરણું છે તો સૌ ભાઈઓ આપણે દર્શન કરી અને ચોમાસાનો જે અત્યારે સીન છે આખો અલગ છે નીકળીએ સમય થયો છે બપોરના બે ખોડિયાર સ્વિફ્ટ જ હતી જેન આ હમણાં લઈ આવ્યા આપણે જીપસી તો તમે જોઈ જશે ચાલો ભાઈઓ સીએનજી અત્યારે 2 પોઈન્ટ છે વાંધો તો નહીં આવે પણ છતાં આગળ બચ્યા બાપુના પંપે પુરાવતા જઈ સીએનજી આજે અત્યારે વરસાદ નથી પણ તમે જુઓ અંધારો છે અમરેલીમાં એક ધારવા લગભગ 20 થી 22 દિવસ થી વરસાદ આવે જોઈએ હવે શું થાય અને આગળ તમને દેખાય છે ને તડ જો આ કાચ ફૂટી ગયો છે વીમામાં મૂકવી છે આપણે લગભગ એવો દિવસ ખાલી હોય કે આપણે નીકળાવીને વરસાદ ન આવે જો હવન ચાલુ થઈ ગયું વરસાદ વરસાદ એમાં પાછા આપણે એકલા થઈ તમને અગાઉ જ કીધું તો કાળું ડિબાંગ ઉપર મંડાણો છે એટલે આવશે તો ખરા જ કઈ નહીં હાલો આગળ આપણે સીએનજી પુરાવી લઈ નીકળીએ હળવે હળવે જાયમો જાયમો ભાઈ જોરદાર જાયમો દેખાતું નથી જોવો ખરા આમાં ભાઈ પૂરને ફૂલ કરવું પડે એટલો વરસાદ છે ધોધ માર વરસાદ જામી ગયો એટલે ઝુમરો વરસાદ
જમાવટ છે ભાઈ, કેવો વરસાદ, આજ તો મોજ છે ભાઈ. હા ભાઈ, લંડન સુધી જોવાય છે બરોબર. લંડન નો હું તમને જો આ કોમેન્ટ દેખાય છે, લંડન સુધી આપણી ચેનલ ના વિડીયો જોવાય છે. અને એ ભાઈ છે દીવ ના છે, અને મને મેસેજ આવ્યો કે ભાઈ અમે દીવ રહીએ, આમ છે દીવ ના અને રહીએ છીએ લંડન, તમારા રેગ્યુલર વિડીયો જોઈએ છે. વિચાર કરો મને કેટલી ખુશી થઈ ખબર છે તમને, કે હજી ચેનલ શરૂ કરી એને 3 મહિના થયા છે માનો ને, 3 મહિનાની અંદર ભાઈ આપણા વિડીયો લંડન સુધી જખાય છે. મને બહુ આનંદ થયો. 1000 સબસ્ક્રાઈબરમાં જેટલી વાર લાગી હતી એટલી વાર આમાં નથી લાગી. અત્યારે મને એવું લાગે છે કે આવનારા 15-20 દિવસની અંદર આપણી ચેનલ 10K એ તો પહોંચી જશે. 10K પછી તમારો આવવાનો સાથ સહકાર હશે તો 100K પહોંચતા શું વાર લાગશે, 100K પહોંચી ગયા પછી 1 મિલિયને પહોંચતા શું વાર લાગશે, 1 મિલિયને પહોંચી ગયા પછી 10 મિલિયને પહોંચતા શું વાર લાગશે યાર. બસ આવો નવો સપોર્ટ રાખજો, આવો નવો પ્રેમ આપજો. બીજું હવે જે મારે વાત કરવી છે કે જંગલના ઘણા ખરા સારા સારા લોકેશનો તમને બતાવ્યા, હવે હું પ્લાન કરું છું સોલો ટ્રીપની. એટલે કે ગુજરાતની અંદર જે આપણા ફરવા લાયક સ્થળો છે સારા સારા, શરૂઆત અહીંથી કરીએ દરિયા કાંઠેથી તો મહાદેવનું મંદિર એટલે કે ભાઈ સોમનાથ મહાદેવ, ત્યાંથી શરૂઆત કરીએ, ત્યાંથી જઈ દ્વારકાધીશ જગતના નાથ ત્યાં જઈ પછી ફરતા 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 સોલો ટ્રીપ કરવી છે. શું કરવું છે ભાઈ તમે કોમેન્ટમાં લખો કે સોલો ટ્રીપ કરવી છે, ગુજરાતની ટ્રીપ કરવી છે તો આપણે પ્લાન ગોઠવીએ. કેમ કે એમાં થોડુંક ટફ થાય, એકલું નીકળવું, બધું મેનેજ એકલું કરવું, કોઈ સાથે હોય તો ફેર પડે બધી રીતે. હવે એવો પ્લાન કરીએ છીએ, જોઈએ આગળ શું કરવું. બાકી ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો બધાનો કે તમે 5K આપણા પૂરા થઈ ગયા. જે મોટા મોટા ક્રિએટરો છે 5-5 મિલિયન સુધી, એમના માટે તો બહુ નાની વાત કહેવાય પણ મારા માટે બહુ મોટી વાત છે 5K સુધી પહોંચવું. લોકો ઘણી મહેનત કરે છે પણ નથી પહોંચી શકતા, તો ખૂબ ખૂબ આભાર. પહોંચી ગયા છે, વધીન 10 મિનિટ રોડ કોરો રહ્યો તે વળી પાછો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો. એક ધારો વરસાદ આવે છે અને આમાં ગાડી ધીમે હાલે, કેમ કે આપણે કેટલા વાગે નીકળ્યા હતા, 8 વાગી ગયા, આપણે CNG પુરાવ્યું અને ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. જય દાન મહારાજ.
કે આપણે પગળે જવું વિદ્યામાં વરસાદ કઈ ઉપર એનો નામ લેતો નથી. ભારે બસ 2-3 કિલોમીટર બાકી છે, એને પેલા વળી જવાનું છે. પણ વરસાદ ધોધ માર છે, તમે જો શું કરવું. છત્રી લાવતા ભૂલી ગયા છે, આવી તો કઈ ખબર ન હોય કે વરસાદ ચાલુ હોય છે. જોઈએ હાલો જાય તો ખરા. તો આપણે પહોંચી ગયા છીએ ધારી, આ સીધો ગયો ધારી, અને અહીંથી વળી જવાનું છે આપણે. અને અહીંયા જ આવ્યું છે આ આંબડી સફારી પાર્ક, અત્યારે તો જોકે બંધ હોય. અને હવે મજા આવશે, રસ્તો જંગલ જેવો આવશે. જો રસ્તો વહી ગયો આપણે ખોડિયાર મંદિર એટલે કે ધારી ડેમ, અને આ ગયો આંબડી. પણ ત્યાં લોકેશન સારું છે આપણે, ત્યાં પેલા આટો મારતા આવી પછી જઈ આમ મંદિરે. આજે તમને આખી બાઉન્ડ્રી દેખાય છે ને લોખંડ ની, એ સફારી પાર્ક ની બાઉન્ડ્રી. આખી આખી જે જાળી દેખાય ને, જો આ ઊંચી ઊંચી સફારી પાર્ક ની બોર્ડર આવી ગઈ. આ બોર્ડર જ છે હજી, સફારી પાર્ક ની બોર્ડર જ છે. આગળ છે ને જો અહીંયા મસ્ત ઘાટી જેવું છે, ત્યાં જઈએ આપણે, મજા આવશે. જોવા મને આવશે નજારો જોજો. આખો પલળી ગયો છો હું, તો અહીંથી જવાનું મન નથી થતું. કેવું લોકેશન છે એમ જોવો ખરા. હા એક લાસ પલળવાની એવી મજા આવે, સ્વિફ્ટ ચડાવી છે ટેકરે. આ કીધું થોડીક સ્વિફ્ટ ની અરે ઓફ રોડિંગ કરી એમ. હા હા વરસાદ બહુ છે ભાઈ. આ તમે જોવો છો ને ત્રાહુ દેખાય છે ને, કેમેરો સીધો છે, તમે જોયું એમ ગાડી આખી ત્રાહી છે. તો હવે અહીંથી નીકળીએ ભાઈ, પડલી ગયા મારા જય માતાજી. બહુ મજા આવી ગઈ ભાઈ નાવાની. હું તો છત્રી નથી લાવ્યો. આમ તમે જોવો તો આ સિઝનનો પહેલો વરસાદ એ છે કે હું નાહ્યો એમ એકલા, કોઈ નહીં. મોજ છે. આમ ખાલી એમ વિચારીને તો જોવું, તમે નીકળો યાર એકવાર, કોઈ ન હોય ગાડી અને આવી ઘર હોય લીલુડી. હે આ જમાવટ છે. હાલો અહીંથી નીકળી જવાનું મન જ નથી થતું, માનશો તમે.